જય શ્રી કૃષ્ણ. હોળીનું નામ સાંભળીએ ને એટલે તરત જ આંખો સામે રંગબેરંગી ચહેરા, હાથમાં પિચકારી, હવામાં ઉડતો ગુલાલ, આ બધું જ આવી જાય, ખરું ને? હા, અને ઘરમાં બનતી મીઠાઈઓ તો ખરી જ. બિલકુલ. પણ એક ક્ષણ માટે આ બધું ભૂલી જઈએ. ચલો એક એવી હોળીની કલ્પના કરીએ જ્યાં રંગો છે જ નહીં, પણ લાકડીઓ છે. અને જ્યાં પિચકારી નહીં, પણ બચવા માટે ઢાલ હોય. હા, અને જ્યાં લોકો ચીસો નથી પાડતા, પણ ભક્તિ અને મજાકથી ભરેલા ગીતો ગાય છે. અને આ કોઈ કલ્પના નથી, આ તો વ્રજભૂમિનું જીવંત સત્ય છે. ઉત્તર પ્રદેશના બરસાના અને નંદગામમાં ઉજવાતી વિશ્વ પ્રસિદ્ધ લઠ્ઠમાર હોળી. અને આપણે જે સ્ત્રોતો પર નજર કરી છે એ સ્પષ્ટ કહે છે કે આ માત્ર એક તહેવાર નથી. આ તો રાધાકૃષ્ણના પ્રેમ, સદીઓ જૂની પરંપરા અને ભક્તિના સૌથી રમતિયાળ સ્વરૂપનો અદ્ભુત સંગમ છે. બરાબર. તો આજે આપણો હેતુ આ જ છે, આ અનોખી પરંપરાના મૂળ સુધી પહોંચવાનો, એ સમજવાનો કે આખરે લાકડીઓ અને ઢાલ વચ્ચે ઉજવાતા આ ઉત્સવ પાછળની સાચી ભાવના શું છે. વ્રજમાં એક કહેવત બહુ જ પ્રખ્યાત છે. કઈ? સબ જગ હોરી યા બ્રજ હોરા. મતલબ કે દુનિયામાં બધે હોળી થાય છે, પણ વ્રજમાં તો હોરા થાય છે. કંઈક અલગ જ, કંઈક ખાસ. ચાલો તો આજે આ હોરા શું છે એને જરા ઊંડાણથી સમજીએ. ચોક્કસ. ઓકે. તો સૌથી પહેલો અને સ્વાભાવિક પ્રશ્ન મારા મનમાં એ જ આવે છે કે આ બધું શરૂ ક્યાંથી થયું. મતલબ રંગોના તહેવારમાં આ લાકડીઓ ક્યાંથી આવી? એની પાછળ કોઈક વાર્તા તો હશે જ ને. ચોક્કસ. અને એ વાર્તા સીધી દ્વાપર યુગ સાથે જોડાયેલી છે. જુઓ, આ આખી પરંપરા ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીની લીલાઓમાંથી જ જન્મી છે. આપણા સ્ત્રોતોમાં જે પૌરાણિક કથાનો ઉલ્લેખ છે એ મુજબ નંદગામના નટખટ કનૈયા એ પોતાના સખાઓ એટલે કે ગોવાળિયાઓની ટોળી લઈને બરસાણા પહોંચી જતા. બરસાના એટલે રાધાજીનું ગામ. બરાબર. અને ત્યાં જઈને કૃષ્ણ અને એમના મિત્રો રાધાજી અને એમની સખીઓને ખૂબ ચીડવતા, એમની મજાક ઉડાવતા. એટલે આ એ જ કૃષ્ણનો જાણીતો નટખટ સ્વભાવ જે આપણે નાનપણથી વાર્તાઓમાં સાંભળ્યો છે. પણ મને એ વાતમાં રસ છે કે ગોપીઓએ આનો જવાબ કેવી રીતે આપ્યો. મતલબ ચીડવવાનો જવાબ લાકડીઓથી, ભલે પ્રેમથી હોય, પણ આ થોડું વિચિત્ર નથી લાગતું? સવાલ બહુ સારો છે. પણ અહીંયા છે ને, લાકડી શબ્દને આપણે હિંસાના પ્રતીક તરીકે નથી જોવાનો. ઓકે. એ એક પ્રતિક્રિયા હતી, પણ ગુસ્સાની નહીં. એ પ્રેમભરી ફરિયાદ હતી. ગોપીઓ કૃષ્ણના તોફાનથી ક્યારેક કંટાળી જતી, પણ એમના પ્રત્યે પ્રેમ તો અપાર હતો ને. સાચી વાત. એટલે એમને પાઠ ભણાવવા માટે પણ પૂરા સ્નેહ અને અધિકાર સાથે તેઓ હાથમાં લાકડીઓ લઈને કન્હૈયા અને એમના મિત્રો પાછળ દોડતી. એક રમત હતી, એક પ્રેમભરી ફરિયાદ. વાહ! એટલે કે એ કોઈ લડાઈ નહોતી, પણ એક પ્રેમ કલહ હતો. એક એવી રમત જેમાં ફરિયાદ પણ છે અને સ્વીકૃતિ પણ. બિલકુલ. અને એ જ ઘટના, એ જ રમત આજે લઠમાર હોળી તરીકે જીવંત છે. એ માત્ર એક વાર્તા નથી રહી, પણ એક જીવંત અનુભવ બની ગઈ છે. દર વર્ષે ફાગણ મહિનામાં એ જ દ્રશ્ય ફરીથી ભજવાય છે. એ જ નંદગામ, એ જ બરસાના, અને એ જ પ્રેમભરી છેડછાડ. અને જોવા માટે ખબર છે, દેશ-વિદેશથી હજારો લોકો ઉમટી પડે છે. આ તો થઈ પૌરાણિક કથાની વાત. પણ મને એ જાણવાની ખૂબ ઉત્સુકતા છે કે આટલી જૂની વાત આજે પણ એ જ જુસ્સાથી કેવી રીતે જીવંત રહી છે. મતલબ મેદાન પર ખરેખર શું થતું હોય છે, એ દ્રશ્ય કેવું હોય છે? એ દૃશ્યને સમજવા માટે આપણે આખી પ્રક્રિયાને જોવી પડે, જે 2 દિવસ ચાલે છે. 2 દિવસ? હા. પહેલા દિવસે પરંપરા મુજબ નંદગામના પુરુષો, જેમને ત્યાંના લોકો પ્રેમથી હુરિયારે કહે છે. હુરિયારે? હા. એ આખી ટોળી બનાવીને જયઘોષ કરતા કરતા બરસાના આવે છે. અને એમનો ઈરાદો હોય છે બરસાનાના રાધારાણી મંદિરમાં ધજા ફરકાવવાનો. અને તેમનું સ્વાગત કરવા માટે બરસાનાની સ્ત્રીઓ તૈયાર હોય છે, ખરું ને? હા, પણ એમનું સ્વાગત ફૂલોથી નહીં, લાઠીઓથી થાય છે. બરસાનાની સ્ત્રીઓ, જેમને હુરિયારીન કહેવામાં આવે છે. હુરિયારીન, ઓકે. એ તો પૂરી તૈયારી સાથે હોય છે. રંગબેરંગી ઘાઘરા ચોલી પહેરી, લાંબો ઘૂંઘટ ટાણીને અને હાથમાં તેલ પાયેલી મજબૂત વાંસની લાઠીઓ લઈને. આ કોઈ સામાન્ય લાકડીઓ નથી હોતી. વાહ! એટલે એક તરફ ગીતોથી ચીડવવાનો પ્રયાસ અને બીજી તરફ લાઠીઓ તૈયાર. એ સમયનું વાતાવરણ કેવું હશે? શું એમાં તણાવ હોય છે કે માત્ર ઉત્સવનો ઉલ્લાસ? તણાવ તો બિલકુલ નહીં. માત્ર અને માત્ર ઉલ્લાસ.
જ્યારે હુરિયારા બરસાનાની ગરીઓમાં પ્રવેશે ને ત્યારે તેઓ એવા ગીતો ગાવાનું શરૂ કરે છે જેને રસિયા કહેવાય છે. રસિયા? હા, આ રસિયામાં રાધાકૃષ્ણની છેડછાડ, પ્રેમ અને ફરિયાદનું વર્ણન હોય. જેમ કે આજ બ્રજ મેં હોલી હરે રસિયા. હા, સમજાયું. આ ગીતોથી તેઓ ગોપીઓને ચીડવવાનો પ્રયાસ કરે છે અને જેવી છેડછાડ શરૂ થાય કે તરત જ હુરિયારી લાઠીઓ વરસાવવાનું શરૂ કરી દે છે. એક મિનિટ, તમે જે રીતે વર્ણન કર્યું કે જોરદાર રીતે લાઠીઓ વરસાવે છે, મારા મનમાં પહેલો વિચાર એ જ આવ્યો કે આ તો ખતરનાક લાગે છે. શું ખરેખર કોઈને વાગતું નથી? આટલા જોશમાં કોઈ નિયમ જેવું હોય છે ખરું? તમારો પ્રશ્ન એકદમ વાજબી છે અને સાચું કહું તો બહારથી જોનારને આ થોડું અસ્તવ્યસ્ત અને જોખમી લાગી શકે છે. હા, બરાબર. પણ હકીકતમાં આ ખૂબ જ નિયંત્રિત હોય છે. પુરુષો એટલે કે હુરિયારે એ પોતાના માથા પર જાડી ગોળ પાઘડી બાંધે છે, જે એક રીતે હેલ્મેટ જેવું જ કામ કરે. ઓકે, એટલે રક્ષણ માટે. હા, અને સૌથી મહત્વનું હથિયાર એમની પાસે હોય છે ચામડાની બનેલી મજબૂત ઢાલ. એ ઢાળ વડે જ તેઓ લાઠીના પ્રહારને રોકે છે. અને આ પણ એક કળા છે, ખબર છે? કળા? કેવી રીતે? કેવી રીતે ઝૂકીને બચવું, કેવી રીતે ઢાલને યોગ્ય સમયે આગળ ધરવી, એ બધું તેમને શીખવવામાં આવે છે. એટલે તૈયારી તો પૂરી હોય છે, પણ શું ક્યારેક રમતનો જોશ એટલો વધી જાય છે કે નિયમો તૂટી જાય? કે પછી આ પરંપરા એટલી પવિત્ર છે કે કોઈ મર્યાદા નથી ઓળંગતું? જો, નાની મોટી ઈજાઓ તો થતી જ હોય છે, એમાં ના નહીં. પણ કોઈ ગંભીર દુર્ઘટના નથી બનતી, કારણ કે આની પાછળ એક સામાજિક સમજ છે. અહીં કોઈનું દુશ્મન નથી. જે પુરુષ પકડાઈ જાય તેને ગોપીઓ સ્ત્રીના કપડાં પહેરાવીને નચાવે છે, તેની મજાક ઉડાવે છે અને પછી બધા સાથે મળીને હસે છે. હાર જીત અહીં ગૌણ છે. મહત્વની છે ભાગીદારી. આ તો બહુ રસપ્રદ છે. અને હા, બીજા દિવસે આખી બાજી પલટાઈ જાય છે. એ કેવી રીતે? બીજા દિવસે બરસાનાના પુરુષો નંદગામ જાય છે અને ત્યાં નંદગામની સ્ત્રીઓ તેમનું સ્વાગત લાઠીઓથી કરે છે. આ એક પ્રકારનું સંતુલન છે. વાહ! આ આદાન પ્રદાન જ રાધા અને કૃષ્ણના સંબંધનું પ્રતીક છે. અને આ દરમિયાન મંદિરોમાં સમાજ ગાયન ચાલતું હોય છે. સમાજ ગાયન? હા, જ્યાં ભક્તો સમૂહમાં બેસીને ભક્તિપદો ગાય છે. આખું વાતાવરણ વ્રજરજ એટલે કે વ્રજની માટીની સુગંધ અને ભક્તિથી ભરાઈ જાય છે. આ પ્રસંગે ફગુઆ એટલે કે ભેટ સોગાદોની આપલે પણ થાય છે. આ બધું સાંભળીને મને લાગે છે કે આ માત્ર એક રમત નથી. સ્ત્રોતો પણ એ જ ઇશારો કરે છે. આની પાછળ કોઈ ગહન સામાજિક અને આધ્યાત્મિક અર્થ છુપાયેલો છે. ચાલો, એ સ્તર પર થોડી વાત કરીએ. ચોક્કસ. અહીંથી જ આ ઉત્સવની ખરી સુંદરતા શરૂ થાય છે. સૌથી પહેલો અને સૌથી સ્પષ્ટ અર્થ છે સ્ત્રી શક્તિનો જય જયકાર. સ્ત્રી શક્તિનો જય જયકાર? હા, વિચારો, ભારતના એ સમાજમાં જ્યાં સામાન્ય રીતે સ્ત્રીઓને દબાવીને રાખવાની માનસિકતા રહી છે, ત્યાં એક એવો ઉત્સવ છે જ્યાં સ્ત્રીઓ ખુલ્લેઆમ જાહેરમાં પુરુષો પર લાઠી વરસાવે છે. અને પુરુષો તેને સન્માન સાથે? બિલકુલ, એક લીલાના ભાગરૂપે સ્વીકારે છે. આ તો ખરેખર ખૂબ જ શક્તિશાળી પ્રતીક છે. એનો અર્થ એ થયો કે આ માત્ર પ્રતીકાત્મક નથી. એ સમાજમાં જ્યાં વર્ષના બાકીના દિવસોમાં કદાચ સ્ત્રીઓને એટલી સ્વતંત્રતા ન મળતી હોય, તે દિવસે તેમને એક અનોખી સત્તા મળે છે. એકદમ સાચી વાત. આ એક સામાજિક સેફટી વોલ જેવું છે. તે સ્ત્રીને પોતાની અભિવ્યક્તિ માટે એક મંચ પૂરું પાડે છે. પછી બીજો ગહન અર્થ છે અહંકારનો ત્યાગ. અહંકારનો ત્યાગ? એ કઈ રીતે? જ્યારે કોઈ પુરુષ સ્ત્રીના હાથનો માર સ્વીકારે છે, ભલે તે રમતમાં હોય, ત્યારે તે પોતાના પુરુષ હોવાના અહંકારને ઓગાળી રહ્યો હોય છે. તે એક પ્રકારનું સમર્પણ છે. તે સ્વીકારી રહ્યો છે કે પ્રેમમાં, ભક્તિમાં કે સંબંધમાં કોઈ ઊંચું કે નીચું નથી. અને મને લાગે છે કે આ વાત આજના સંબંધો માટે પણ એટલી જ સાચી છે, જ્યાં ઘણીવાર અહંકાર સંબંધો પર હાવી થઈ જાય છે. પણ આ પરંપરા બીજું શું શીખવે છે? તે શીખવે છે કે પ્રેમમાં રમતિયાળપણું જરૂરી છે. હા, આ તો બહુ મહત્વનું છે. આપણા સ્ત્રોતો એ જ કહે છે કે રાધાકૃષ્ણનો પ્રેમ ગંભીર અને શાંત નહોતો. એ જીવંત હતો, મસ્તીથી ભરપૂર હતો. લઠ્ઠમાર હોળી એ જ યાદ અપાવે છે કે સંબંધોમાં હાસ્ય, મજાક અને થોડી છેડછાડ તેને નીરસ થવાથી બચાવે છે. ફરિયાદ કરવાનો પણ એક પ્રેમભર્યો રસ્તો હોઈ શકે છે.
એટલે કે ભક્તિ પણ હંમેશા ગંભીર જ હોવી જોઈએ એ જરૂરી નથી? એમને બિલકુલ નહીં. અને એ જ આપણો ચોથો અને અંતિમ મુદ્દો છે. ભક્તિમાં મસ્તીનો સ્વીકાર. ઓકે. અને મસ્તી કરીને પણ થઈ શકે છે. ભગવાન સાથેનો સંબંધ એટલો અંગત અને પ્રેમભર્યો હોઈ શકે છે કે તમે તેમની સાથે મજાક પણ કરી શકો. લઠમાર હોળી એ ભક્તિના આ સૌથી જીવંત અને આનંદમય સ્વરૂપની ઉજવણી છે. આ તો અદ્ભુત છે. એટલે કે જે બહારથી માત્ર એક વિચિત્ર અને જોરદાર રમત જેવું લાગે છે, તેની અંદર સમાજ, સંબંધ અને આધ્યાત્મિકતાના આટલા ઊંડા સ્તરો છુપાયેલા છે. હા, આખી વાતનો સાર એ જ થયો કે વ્રજની હોળી માત્ર તન પર લાગતા રંગોનો નહીં, પણ મનના ભાવોનો ઉત્સવ છે. બરાબર. તો આજની આ ઊંડી ચર્ચા પછી આપણે એટલું તો કહી શકીએ કે લઠમાર હોળી માત્ર એક પરંપરા નથી, એ રાધાકૃષ્ણની પ્રેમ કથાનું એક જીવંત નાટ્ય રૂપાંતર છે. એકદમ સાચું. એક એવું નાટક જેમાં ગામના દરેક લોકો કલાકાર છે, તેમાં પ્રેમ છે, પરાક્રમ છે, ભક્તિ છે અને સ્ત્રી પુરુષની સમાનતાનો એક ગર્ભિત સંદેશ પણ છે. અને જો મુખ્ય વિચારને ફરીથી જોઈએ તો આ ઉત્સવ એ વાતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે કે કેવી રીતે પૌરાણિક કથાઓ માત્ર પુસ્તકોમાં નહીં પણ લોકોના જીવનમાં, તેમના ઉત્સવોમાં જીવંત રહી શકે છે. બરાબર. આ પરંપરા એકસાથે સ્ત્રી શક્તિનું સન્માન કરે છે, સામાજિક નિયમોને પ્રેમથી ઉલટાવે છે અને ભક્તિને ગંભીરતાના બંધનમાંથી મુક્ત કરીને આનંદનું સ્વરૂપ આપે છે. અને મને લાગે છે કે આ જ વસ્તુ તેને દુનિયાના બીજા કોઈ પણ ઉત્સવથી અલગ પાડે છે. અને આ ચર્ચાના અંતે આપણા શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. આજના આધુનિક સમયમાં જ્યાં સંબંધો ઘણીવાર ગેરસમજ, અહંકાર અને સંવાદના અભાવને કારણે જટિલ બની રહ્યા છે, ત્યાં પ્રેમ અને ફરિયાદ જેવી નાજુક લાગણીઓને આવા રમતિયાળ, સામુદાયિક અને ઉત્સવના રૂપમાં ઉજવવાની આ પરંપરા આપણને શું શીખવી શકે છે? ખૂબ સારો પ્રશ્ન છે. કદાચ સંબંધોને જીવંત રાખવાનો રહસ્ય મંત્ર આવી જ કોઈ પ્રેમભરી રમતમાં છુપાયેલો હોય. જય શ્રી કૃષ્ણ.